નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ એવા દૂધીના મુઠિયા। દૂધીના મુઠિયા તમે સવારે નાસ્તામાં કે પછી ડિનરમાં પણ બનાવી શકો છો। તો ચાલો દૂધીના મુઠિયા બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે દૂધીના મુઠિયા માટેનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ 500 ગ્રામ જેટલી દૂધીને છોલી લેવાની અને તેને છણીની મદદથી છણી લઈશું। મેં દૂધીને છણીને રેડી કરી લીધી છે। હવે તેમાં 1 ટેબલસ્પૂન લીલા મરચાં, 1 ટેબલસ્પૂન લસણની પેસ્ટ, 1 ટેબલસ્પૂન સૂકું લાલ મરચું, હાફ ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 1 ટેબલસ્પૂન તલ, 1/4 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન જેટલો અજમો હાથથી મસળીને નાખી દઈશું। 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 1 લીંબુનો રસ નીચોવી લઈશું। લીંબુના રસની જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો। હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા નાખીશું અને 1.5 ટેબલસ્પૂન તેલ નાખી દઈશું। થોડા કોથમીરના પાન નાખી દઈશું। હવે બધી જ વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી દૂધીમાં જે પણ પાણી હોય તે નીકળી જાય અને તે પાણીથી આપણે હવે લોટ બાંધવાનો છે। તો એના માટે મેં 2 કપ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે। હવે દૂધીનું જે પાણી થયું છે તેમ જ આ લોટ બંધાઈ જશે અને જો તમારે ઉપરથી થોડા પાણીની જરૂર પડે તો નાખી શકો છો। મારે નથી પડી તો હું નથી નાખતી। આપણે પરોઠા જેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે। લોટ બંધાઈને રેડી થઈ ગયો છે। હવે આપણે સ્ટીમર રેડી કરી દઈશું। એક કડાઈમાં કાંઠલો મૂકીને પાણી નાખી દેવાનું અને ઉપર આવી કાણાવાળી જાળી મૂકી દેવાની। તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું। હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તેમાંથી મીડિયમ સાઇઝનો લુઓ લઈને તેને સિલિન્ડ્રિકલ શેપ આપી દેવાનો। મેં બધા જ મુઠિયા વણીને રેડી કર્યા છે। હવે આપણે તેને સ્ટીમરમાં મૂકી દઈશું। 2 મુઠિયાને સ્પેસ રાખવાની। મુઠિયા કૂક થયા પછી થોડા ફૂલશે। આ રીતે સ્પેસ રાખવાથી બધા જ મુઠિયા સારી રીતે કૂક થઈ જાય છે। હવે સ્ટીમરને ઢાંકીને આપણે 20 થી 25 મિનિટ સુધી મીડિયમ ગેસ પર તેને કૂક થવા દેવાના છે। 25 મિનિટ મેં કૂક કરી લીધા છે। હવે મુઠિયાને ચેક કરીશું કે કૂક થયા છે કે નહીં। ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે આપણા મુઠિયા કૂક થઈને રેડી થઈ ગયા છે। હવે તેને બહાર નીકાળી દઈશું અને અડધા ઇંચ જેટલા પીસમાં કટ કરી લઈશું। હવે આપણે મુઠિયાનો વઘાર કરીશું। તો તેના માટે મેં એક કડાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે તેમાં 1 ટેબલસ્પૂન ઝીણી રાઈ, 1 ટેબલસ્પૂન સફેદ તલ, 2 થી 3 લીલા મરચાં, થોડા લીમડાના પાન અને આપણે જે મુઠિયા કટ કરીને રાખ્યા છે તે નાખી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે ઉપરથી આપણે 1 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ અને અડધું લીંબુનો રસ નીચોવી દઈશું અને ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું। એકદમ સોફ્ટ એવા આપણા દૂધીના મુઠિયા બનીને રેડી થઈ ગયા છે। હવે તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું। ઉપરથી થોડા કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરી લઈશું। હવે આપણા એકદમ સુપર સોફ્ટ એવા દૂધીના મુઠિયા બનીને રેડી થઈ ગયા છે।
તમે પણ આ રીતે ઘરે દૂધીના મુઠિયા એકવાર જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.